Hi friends, welcome back to my channel. Friends, આ વરસાદની સિઝનમાં ચા પીવાની મજા તો બધાને આવે છે, પણ જો એ ચામાં આપણે ઘરે બનાવીને ચાનો મસાલો એડ કરીએ તો એનો સ્વાદ બે ગણો થઈ જાય છે. તો આજે આપણે જોઈશું ઘરે ચાનો મસાલો કેવી રીતે બનાવવો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ રેસિપી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં અહીંયા મેં ઇન્ગ્રેડિયન્ટ્સની ડિટેલ એડ કરી દીધી છે. આ રેડ બટન ઉપર ક્લિક કરો અને મારી ચેનલ હેતલ્સ કિચન એન્ડ લાઇફસ્ટાઈલને સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ઉપર. એની બાજુમાં રહેલા આ બેલ આઇકોન પર પણ ક્લિક કરી દો, જેનાથી તમને મારી ચેનલ પર અપલોડ થતા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. સૌ પ્રથમ આપણે ગેસ ઉપર એક પેન મૂકી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. જેવું પેન ગરમ થઈ જાય તેવી જ આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. પછી તેમાં મસાલા એડ કરીશું. સૌપ્રથમ તેમાં આખા મરી એડ કરી દઈશું 2 ટેબલસ્પૂન. તેમાં 1 ટેબલસ્પૂન લવિંગ એડ કરી દઈશું. 2 તજના ટુકડાને અહીંયા મેં કટ કરી લીધા છે, તેને આપણે એડ કરી દઈશું. આ બધી વસ્તુઓને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 30 સેકન્ડથી 1 મિનિટ માટે શેકી લઈશું. શેકતી વખતે બહુ ધ્યાન રાખવાનું છે મસાલો બળી ના જાય. આપણે ખાલી એમાંથી મોઇશ્ચર જ ઉડાડવાનું છે, એના માટે આપણે શેકી રહ્યા છીએ. એટલે આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખીને આ રીતની ચમચીની મદદથી વચ્ચે વચ્ચે હલાવતા જઈશું અને એને શેકી લઈશું. 1 મિનિટ પછી આપણે જોઈ શકશું કે મસાલામાંથી સરસ સુગંધ આવવા માંડી છે અને મસાલો સરસ રીતે શેકાઈને તૈયાર છે. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આ મસાલાને આપણે ઠંડો થવા દઈશું. મસાલો ઠંડો થઈ ગયો છે, તેને મેં અહીંયા એક મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લીધો છે. આપણે તેને ગ્રાઇન્ડ કરીને એક પાવડર બનાવી લઈશું. મસાલો સરસ રીતે ગ્રાઇન્ડ થઈને પાવડર બનીને રેડી છે. તમે જોઈ શકો છો આ રીતનો મસાલો ગ્રાઇન્ડ થઈને તૈયાર થયો છે. અહીંયા ગ્રાઇન્ડ કરેલા પાવડરને મેં એક બાઉલમાં લઈ લીધો છે. તેમાં 1/4 કપ સૂંઠનો પાવડર એડ કરીશું. આ પાવડર રેડીમેડ માર્કેટમાં મળી જાય છે. જો તમારે સૂંઠનો પાવડર ના યુઝ કરવો હોય અને આખી સૂંઠ યુઝ કરવી હોય તો તમે એનો પણ પાવડર બનાવીને આ રીતનો યુઝ કરી શકો છો. હવે તેમાં 1/4 કપ ઇલાયચીનો પાવડર એડ કરીશું. આ પાવડર પણ આસાનીથી માર્કેટમાં મળી જાય છે, પણ જો તમારે આ રીતનો પાવડર ના યુઝ કરવો હોય અને ઘરે ઇલાયચીના કણમાંથી પાવડર બનાવવો હોય તો તમે એ પણ બનાવી શકો છો. હવે તેમાં 1 ટેબલસ્પૂન જાયફળનો પાવડર એડ કરીશું. 1 ટેબલસ્પૂન જાયફળના પાવડરના બદલે તમે એક આખા જાયફળને પણ પાવડર બનાવીને યુઝ કરી શકો છો. આ બધી વસ્તુઓને સરસ રીતે ચમચીની મદદથી મિક્સ કરી દઈશું. મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આપણો બજાર કરતાં પણ ચોખ્ખો અને સ્વાદિષ્ટ ચાનો મસાલો બનીને તૈયાર છે. આ મસાલાને તમે કાચની બોટલમાં ભરી ફ્રીઝમાં મૂકી 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને યુઝ કરી શકો છો. આ મસાલાને તમે 1 કપ ચામાં 1/4 ટીસ્પૂન એડ કરીને ચા બનાવી શકો છો. મસાલા ચા કેવી રીતે બનાવવી એની રેસિપી મારી ચેનલ ઉપર છે. હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ ઇનકેસ જો તમારે ચેક કરવી હોય તો. ફ્રેન્ડ્સ, આઈ હોપ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક અને શેર જરૂરથી કરજો. તમારા રિવ્યૂઝ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે.